ભારતની યજમાની હેઠળ ક્રિકેટનો મહાસંગ્રામ આજથી શરૂ. અમદાવાદ ખાતે રમાઈ રહેલ પ્રથમ મેચને દેશ વિદેશથી જોવા આવેલા ક્રિકેટ રસિકોનો રોમાંચ સાતમા આસમાને. મેચને પગલે પોલીસનું અભેદ્ય સુરક્ષા કવચ. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પ્રથમ મેચમાં ન્યૂઝીલેન્ડનો ટોસ જીતી પ્રથમ બોલિંગનો નિર્ણય. ઇંગ્લેન્ડના 27 ઓવરમાં 4 વિકેટના નુકસાને 150 રન. બ્રુક 25 રન બનાવી આઉટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફિક્કીની નેશનલ એક્ઝિક્યુટિવ કમિટી મિટિંગનો કરાવ્યો શુભારંભ. ગુજરાત, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, તમિલનાડુ સહિતના રાજ્યોથી આવેલા કમિટી મેમ્બર્સ સાથે કર્યો પરામર્શ. ઉદ્યોગ અને વ્યવસાય ક્ષેત્રે પર્યાવરણ જાળવણી માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા પર મૂક્યો ભાર. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય મોરચે સ્થાનિક સ્તરે માનવ સંસાધન માળખાકીય સુવિધાઓનો મેળવ્યો ચિતાર. હોસ્પિટલમાં પશુ પ્રવેશબંધી, સરકારી આરોગ્ય સેવાઓને સુદૃઢ બનાવવા સહિત 21 મુદ્દાઓ પર સમીક્ષા બેઠકમાં મંથન. સમસ્યાઓના નિરાકરણ માટે જરૂરી પગલાં લેવા આરોગ્યમંત્રીશ્રીની તાકીદ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજસ્થાનમાં આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રને વધુ મજબૂત બનાવવા તેમજ કનેક્ટિવિટી વધારવા વિવિધ વિકાસ કાર્યોના કર્યા લોકાર્પણ. જોધપુર અને ઉદયપુર એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું કર્યું ભૂમિપૂજન. કહ્યું, નવું ટર્મિનલ બનાવવાથી રાજસ્થાનના પર્યટન ક્ષેત્રને મળશે વધુ વેગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મધ્યપ્રદેશના જબલપુરમાં ભવ્ય રોડ શો. પ્રધાનમંત્રીએ રાણી દુર્ગાવતી સ્મારકનું કર્યું શિલાન્યાસ. પીએમ મધ્યપ્રદેશને માર્ગ, રેલવે, ગેસ પાઇપલાઇન, સ્વચ્છ પાણી સાથે જોડાયેલા વિકાસ કાર્યોની આપશે ભેટ. તાઇવાનમાં ટાઇફૂન કોઇનુને પગલે ભારે વરસાદ અને પવનથી જનજીવન અસરગ્રસ્ત. મોટાભાગના વિસ્તારોમાં શાળા કોલેજો બંધ રાખવાનો નિર્ણય. અનેક ફ્લાઇટો થઈ રદ. ફિલિપિન્સના ઉત્તર ભાગમાં તેમજ દક્ષિણ પૂર્વ ચીનમાં પણ જોવા મળી રહી છે અસર. ભારતીય શેરબજારમાં સતત બે દિવસથી ચાલતી મંદી પર બ્રેક. સેન્સેક્સમાં 405 પોઈન્ટ તો નિફ્ટીમાં 109 પોઈન્ટનો ઉછાળો. બેંક, આઈટી અને રિયાલ્ટી શેર્સમાં ચમકારો. ફાર્મા અને એફએમસીજી શેર્સમાં દબાણ. ડોલર સામે રૂપિયો 83.25 પર સ્થિર. ક્રૂડ ઓઇલના ગગડતા ભાવ બાદ આજે સપાટ ચાલ. એશિયન ગેમ્સના 12મા દિવસને ભારતનું શાનદાર પ્રદર્શન. ભારતે જીત્યા 3 ગોલ્ડ સહિત 84 મેડલ. આર્ચરીમાં અને મહિલા ટીમ બાદ મેન્સ ટીમે પણ જીત્યો ગોલ્ડ મેડલ. સ્ક્વોશ મિક્સ્ડ ટીમમાં પણ ભારત અવ્વલ.